હું રુદ્રદત્તને ધૂળ ચટાડીને જ રહીશ, અને એ પણ આ જ જમીન પર જ્યાં ક્યારેય મારા ખભા નમ્યા નથી, અને આજે પણ નહીં નમે. હું ના કોઈ રાજાનો નોકર છું કે ના કોઈ સાધુ સંતનો ભક્ત છું. પહેલવાન છું, ખોટા રમત ક્યારે રમતો નથી. પણ રુદ્રદત્ત, તારી આ વાંકી કરતૂતોને હું ભૂલ્યો નથી, અને આ ભેરુનાથ આજે એનું પતન લાવશે. રુદ્રદત્ત, તને કદાચ એમ હતું ને કે હું ગામમાંથી જતો રહ્યો છું, ફરી ક્યારે પાછો નહીં આવું. પણ યાદ રાખ, ભાળ ગમે તેટલી જૂની હોય પણ તીવ્ર અને જીવંત હોય છે. તે અને તારા મિત્રોએ ભેગા થઈને આખા ગામની વચ્ચે મારું અપમાન કર્યું છે, મારું માથું નીચું નમાવ્યું છે. પણ યાદ રાખજે, અને તું એ ના ભૂલીશ કે હું ખંડેરોમાંથી ઉગેલો વૃક્ષ છું. મારું મૂળ કદી ના તૂટે અને મારી તબિયત કદી ના વળે. જે રક્તની અંદર ગુસ્સો વહેતો હોય જીવ કદી શાંત નથી રહેતો, અને હું તો મારા બદલા માટે જીવી રહ્યો છું. અરે ભેરુનાથની તો જ્યાં છાયા પડે ને ત્યાં દુશ્મનોના સપના પણ સળગી જતા હોય છે. તને કદાચ એમ હતું ને કે તું પુરોહિત છું એટલે હું તને જવા દઈશ એમ. મારું અપમાન કરીને તે બહુ મોટી ભૂલ કરી છે પુત્ર પુરોહિત, અને એ અપમાનનો બદલો આ ભેરુનાથ લઈને જ રહેશે.